નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે તમારા આધાર કાર્ડનું એડ્રેસ ઓનલાઈન તમારા મોબાઈલમાંથી કેવી રીતે ચેન્જ કરી શકશો તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી આજના વિડીયોમાં આપશી, તો ખાસ મિત્રો વિડીયો અંત સુધી જોજો. મિત્રો, તમને હું આ લેપટોપની સ્ક્રીન ઉપર બતાવું છું કેમ કે પિક્ચર મોટું દેખાય તો સરળતાથી તમે જોઈ શકો. આ સેમ પ્રોસેસ તમારા મોબાઈલની અંદરથી પણ કરી શકશો અને આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરી શકશો. મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાંથી ક્રોમ બ્રાઉઝર કે ગમે તે બ્રાઉઝર ઓપન કરો. તેની અંદર ગૂગલ ઉપર જાઓ. ગૂગલની અંદર તમારે uidai.gov.in જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જવાનું છે. ત્યારબાદ એની જે પહેલી લિંક આવે .gov.in એના ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે. અહીંયા સ્ક્રોલ કરીને તમે જાશો એટલે બીજો જે ઓપ્શન છે અપડેટ આધાર, એની અંદર તમે જોઈ શકો છો અપડેટ યોર એડ્રેસ ઓનલાઈન, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ મુજબ સાઇટ ઓપન થશે. અહીંથી તમે પ્રોસીડ ટુ અપડેટ એડ્રેસ એના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, અહીંયા હવે તમારે 12 ડિજિટનો આધાર નંબર છે તે એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા દેખાય છે તે સેમ કેપ્ચા ફિલઅપ કરવાનો છે. ત્યારબાદ સેન્ડ ઓટીપી છે એના ઉપર ક્લિક. તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા તમારે આપવાનો છે. મિત્રો, તમારા મોબાઈલની અંદર 6 આંકડાનો ઓટીપી આવ્યો હશે, એ અહીંયા તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ લોગિનનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો અપડેટ એડ્રેસ વ્યૂ એડ્રેસ પ્રૂફ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો અત્યારેનું રનિંગ એડ્રેસ બતાવશે. હવે તમારે તમારું નવું એડ્રેસ ફિલઅપ કરવાનું છે. મિત્રો, અહીંયા સ્ક્રોલ કરી નીચે જશો એટલે અહીંયા તમારે એડ્રેસ ફિલઅપ કરવાનું છે. તમે અંગ્રેજીમાં ટાઈપ કરશો એ અહીંયા ગુજરાતીમાં થઈ જશે. હવે અહીંથી આપણે ફિલઅપ કરી એડ્રેસ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે એડ્રેસ ફિલઅપ કર્યું છે તેનું ગુજરાતી થઈ ગયું છે. જો ગુજરાતીમાં કોઈ મિસ્ટેક હોય ને કેવી રીતે ગુજરાતીમાં ટાઈપ કરવું એનો વિડીયો આપણી ચેનલ ઉપર છે. ગુજરાતી ઇન્ડિક કીબોર્ડમાંથી તમે અહીંયા મિસ્ટેક હોય તો સુધારી શકો છો. તમારા મોબાઈલની અંદર ગુજરાતી ઇન્ડિક કીબોર્ડ હોય તો અહીંયા જે મિસ્ટેક હોય તે સુધારી શકો છો. દાખલા તરીકે ઉની પાર્ક સોસાયટી આવે તો અહીંયા તમે લખી શકો છો. આ રીતે અહીંયા મિસ્ટેક હોય તો અહીંયાથી તમે તમારા ગુજરાતી કીબોર્ડની અંદરથી મોબાઈલની અંદર જે ગુજરાતી કીબોર્ડ હોય એમાંથી તમે અક્ષર ટાઈપ કરી ઇન્ડિકના અહીંથી સુધારી શકશો. આ રીતે મિત્રો, ગુજરાતી ઇન્ડિકમાં કેવી રીતે ટાઈપ કરવું તે અંગેનો વિડીયો આપણી ચેનલ ઉપર છે. ગુજરાતી ઇન્ડિક કીબોર્ડ તમે ડાઉનલોડ કરી કેવી રીતે ઉપયોગ કરી શકો એ આ વિડીયો પૂરો થાય એટલે સ્ક્રીન ઉપર એ વિડીયો દેખાશે, ત્યાંથી ટચ કરી તમે જોઈ લેશો તો સરળતાથી મોબાઈલમાં તમે ગુજરાતી ટાઈપિંગ કરી શકશો. ત્યારબાદ એડ્રેસ ફિલઅપ થઈ જાય એટલે એકવાર ચેક કરી લ્યો. ત્યારબાદ નીચે પ્રિવ્યૂ છે એના ઉપર ક્લિક કરો એટલે મિત્રો તમારી સામે તમારું એડ્રેસ જે અત્યારે તમે એડિટ કર્યું છે એ બતાવશે અને એ સાચું જ હોય તો એમને એમ રહેવા દો, નહીંતર એડિટની મદદથી તમે સુધારી શકો છો. ત્યારબાદ નીચે અહીંયા ટિક માર્ક છે એને ક્લિક કરો અને સબમિટ ઉપર ક્લિક કરો. મિત્રો, અહીંયા હવે અપલોડ ડોક્યુમેન્ટ કરવાના છે. મિત્રો, અહીંયા ઘણા બધા ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે જે એડ્રેસ પ્રૂફ માટે વેલિડ છે. ઇન્સ્યોરન્સની કોપી, રેશન કાર્ડ, વોટર આઈડી. મિત્રો, આ કયા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી શકો તે અંગે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ફાઇલ આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. તેમાંથી ગમે તે ડોક્યુમેન્ટ એડ્રેસ માટેનું તમે અહીંયા અપલોડ કરી શકશો. વ્હીકલ રજિસ્ટર્ડ સર્ટિફિકેટ છે એ અપલોડ કરીશ તો આપણે એના ઉપર ક્લિક કરી. અહીંયા એક ખાસ વાત ધ્યાનમાં લેજો, જે ડોક્યુમેન્ટ અપલોડ કરો તે ફોટો ચોખ્ખો હોવો જોઈએ, 2 MB કરતાં ઓછો હોવો જોઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ છે તેમાંથી ફોટો પાડવાનો છે, ઝેરોક્સનો ફોટો પાડવાનો નથી, નહીંતર રિજેક્ટ થશે. જો ઝેરોક્સનો ફોટો પાડી અપલોડ કરો તો નીચે તમારે પોતાની સહી કરવાની છે, ત્યારબાદ અપલોડ કરવાનો છે. બને ત્યાં સુધી ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેનો જ આ રીતે ફોટો પાડવાનો છે. એડ્રેસ હોય તો 2 સાઈડ પાડવાનો છે. બેંકની પાસબુક હોય તો તમે એક સાઈડનો પાડીને અપલોડ કરી શકો છો. 2 MB કરતાં સાઇઝ ઓછી હોવી જોઈએ. જે આ ડોક્યુમેન્ટ છે તેને સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ નીચે સબમિટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરો. અહીંયા તમારે તમારો URL નંબર છે તે શો થશે, તેને તમે ડાઉનલોડ પણ કરી શકશો. ડાઉનલોડ PDF છે એના ઉપર તમે ક્લિક કરો એટલે આ PDF તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમને આધાર નંબરની URL નંબર શો થશે.
URL નંબરની મદદથી તમે ઓનલાઈન એડ્રેસ તમારું ચેન્જ થયું છે કે નહીં તે પણ તમે ચેક કરી શકશો. આપણે જોયું મેન સાઇડ ઉપર અહીંયા તમે જોઈ શકો છો ચેક ઓનલાઈન એડ્રેસ અપડેટ સ્ટેટસ. આના ઉપર તમે ક્લિક કરશો ત્યારબાદ અહીંયા તમે 12 આંકડાનો આધાર નંબર અને URL નંબર જે આપણે અત્યારે આવ્યો છે મેસેજ, અત્યારે જે URL નંબર આપણે ડાઉનલોડ કરી ફાઇલમાં છે એ નાખીને તમે ચેક કરી શકશો તમારું એડ્રેસ સુધર્યું કે નહીં. મિત્રો આ રીતે ઓનલાઈન તમે તમારા મોબાઈલમાંથી માત્ર 10 થી 15 મિનિટની અંદર એડ્રેસ ચેન્જ કરી શકો છો. અઠવાડિયાથી 10 દિવસની અંદર એડ્રેસ ચેન્જ થઈ જશે અને અહીંથી તમે જોઈ શકશો અને પાછું ડાઉનલોડ પણ કરી શકશો. મિત્રો પાછું તેને તમારે ઓરિજિનલ કોપી મગાવી હોય તો પાછી રીપ્રિન્ટનો ઓર્ડર આપવો પડશે. એ રીપ્રિન્ટ કેવી રીતે કરી શકાય તે આપણે આગળના વિડીયોમાં જોઈશી. મિત્રો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન જય કિસાન જય હિન્દ.